જતો જો સકડા કરે ને એમાં મેં કીધું સકડા મને કે પાછ ધ્યાન રાખજો સકડા પગ ન મુકાય. હવે ભજીયા ખાધા હું પગ મુકાય અને પગ મુકાય તો ભૂત નો ભાગી જાય કે હવાનો ભૂખ્યો ભજીયા ખાઈને એવો. જોકે મારા ભગવાનની દયાથી મારા ઘરના બહુ તંદુરસ્ત છે, 95 કિલોનું વજન છે. હા, અને લાઈફ બોય હાબુથી નાય છે. ઓલી જાહેરાત નહીં થતી, તંદુરસ્તી કી રક્ષા કરતા હે લાઈફ બોય. 95 કિલો રિક્ષામાં બેહાડે ની બાપના. એક વખત ભાવનગર ગયા હતા કે હાલો આપણે તળાવમાં ફરવા જાય, રિક્ષામાં બેહાડી ઠેકાણે હું તો ઉતરી ગયો હતો, એ હલવાણી એમાં. ઓલો રિક્ષાવાળો કે ભાઈ બેન ને ઉતાર, બેન તારી હો મારી નહીં, 4 ફેરા ફેરીને લાવ્યો. મેં કીધું ઉતાર, રિક્ષા મોટી રાખતો હોય કે ભલામણ તમે કેવા માણસ છો, રિક્ષા મોટી. મેં કીધું એટલે મારી ઘરવાળી તો એવડી રિક્ષા હોય છે ને, તો ઓલા સ્ટીલના હરિયા બેનો હોય, એ સ્ટીલના હરિયા આમ પોળા કર્યા તાર માન નીકળી. એને તમે ખાતા ક્યારેક જોજો. આહા, 500 ગ્રામ ખીચડી ઓરી હોય ને, 500 ગ્રામ ખીચડી કેટલા જણા ખાય ખબર? બોલો, અડધી એકલી ખાઈ જાય, સોળી. જો કે મારું આમ ભલે નું 95 કિલો વજન, પણ મારું ઘરમાં મારું ચાલે. પૂછો આ જો હું એમ કહું ને કે લાય પાણીની ડોલ, તરત આપે. નિરમા પાવડર લાય, તરત આપે. હાબુ લાય, તરત આપે. પણ આ બધું હું વાસણ ગણતો હોય ત્યારે. અનુભવ છે, અને બધાને થતા હોય, પણ કોઈ કે નહીં. હું ભોળો માણસ એટલે કહી દઉં બધું, મારે જે થાય કહી દઉં. અને જોજો કહી દો ને તો મજા આવે, કોઈ પેટમાં ન દુખે. અખતરો કરો જ આમાં ઊંચી આંગળી. ઘરના અનુભવની કોણ વાત કરે છે? કોઈ ન કરે. એ કે પેટમાં દુખે ભલે દુખે, પણ ગામમાં આંખે તો ન જ થવાય. હું આવી રીતે પ્રોગ્રામમાં એક ઠેકાણે પ્રોગ્રામ કરતો હતો, આમથી એક ભાઈ આવે, હામું જોવે, દાંત કાઢીને આમ વિયો જાય, વળી પાછો આવે, હામું જોવે, દાંત કાઢીને પાછું વિયો જાય. આવું 4-5 વખત થયું. એટલે મેં ભાઈને મારો પૂરો તો બીજાને બે હું ભાઈ પાસે ગયો, શું ઘડી ખાધા મારી હામું જોવો, દાંત કાઢીને વિયા જાવ છે હું? મને કે એવું કાંઈ નથી, તમારું મોઢું છે ને. એટલે મેં તરત આ સાયલ મેં આ હાટું રાખ્યું. મને કોઈ પ્રશ્ન કર્યો આ 2 દી પહેલા તમે બતા, તો મને કે તમે આ સાહિત્ય વાળા કાળી સાયલ શું કામ રાખો? હો, અમને પ્રશ્ન આવા જ પ્રશ્ન અમને કરે. કારણ કે સભો શું કામ પહેરો, ફાડી નાખ બીસું આવા આ કાળી સાલ કેવું કામ રાખ? તારી પાસે ધોળી છે, હાલ તું કાળી તો લઈ જા, ધોળી મળી. શરદી થઈ, લુવા થાય, બીજું શું હોય? કીધું સાચી વાત ને. અનુભવ આમથી આવે, દાંત કાઢીને વળી પાછું ઘડી થાય આમથી. મેં કીધું ભલામણ આ તું ઘડીએ મને કે એમ નહીં, તમારું મોઢું છે ને. મેં લૂછ નહીં, મેં કઈક સોટ્યું. ચાલો હવે મને કે ના એમ નહીં, તમારું મોઢું છે ને. અરે પણ મેં કીધું મારું મોઢું છે એ મારી ઘરવાળીને ગમે છે, મારા સસરાને ગમે છે, મારા સાસુને ગમે છે, બધાને ઘરના. તને શું વાંધો છે? મને કે એમ નથી, એ વાત નથી. હું એમ કહું છું તમારું મોઢું છે ને. મેં કીધું મારું મોઢું છે, તને વાંધો શું છે? જલ્દી કે કા તું અહીંયા રહે ને કા હું યો જાઉં, અને કા તારે રહેવું તો હું યો જાઉં, હું મને રહેવા દો તું યો જા. અને પાછા આવા તે કેવા દાંત? દાંત તો આપણે એવા દાંત કાઢી ને. આ તો કઈ નહીં, આમ જોવે લે. પછી મેં કીધું ચોખવટ કરી. મને કે તમારે મોઢું છે ને. મેં કહી દે જે છે. મને કે હા તું કહી દઉં, કહી દે. મને કે બાપના નામ કહી દે. મને કે તમારું મોઢું છે ને એ મારી વહુ જેવું લાગે છે. મેં કીધું પાદરો હાળો કહી દે ને, સીધો. હા, અમારા ગામમાં એક ભોપો છે. અહીંયા કોઈ હોય માથે ન લેતા ભાઈ, પેલા પણ હાથ જોડીને વિનંતી કરું. એક ગામમાં પ્રોગ્રામ મેં ભોપાને કીધું, આમથી એક બાપા ભાઈ, મારું નામ તમને કોણે કીધું આમાંથી? મેં બાપા તમારું નામ નહીં, મારા ગામના વાત, મારા ગામમાં એક ભોપો મારો ભાઈ બનશે એની વાત કરું. હવે એ ભોપાને એવી ટેવ, આપણે એમ કે જો આ મોબાઈલ હમણાં લીધો, એમ કે તમારો મોબાઈલ, મારો મોબાઈલ. આપણે એમ કે હમણાં ગાડી લીધી, તમારી ગાડી, મારી ગાડી. એટલે એનો ભાવ એવો કે તમારું છે મારું છે બધું. હવે મેં ત્યાં ઘરે બેઠા હતા, મેં આવ્યો, મને કે જય માતાજી બટુકભાઈ. જય માતાજી, આવો ગોપાલાલ. તો મને કે આ માજી કોણ છે? મેં મારા બા છે ને. થોડુંક તો કે ના મેં કોઈ જોયે નથી. સારું કે તમારા બાઈ, મારા બાઈ જય શ્રી કૃષ્ણ. બા મારા બા જય શ્રી કૃષ્ણ. હવે એની બાજુ મારા ભાભી બેઠેલા.
મને કે આ કોણ છે? મેં કીધું મારા ભાભી છે. એ કે તમારા ભાભી? મારા ભાભી. જય શ્રી કૃષ્ણ ભાભી. એની બાજુ મારી ઘરવાળી બેઠી હતી. મેં કીધું હવે હાંગાજી હલવાના. જો એમ કહું મારી ઘરવાળી મારો બેટો એમ કે તારી ઘરવાળી આપણે ધંધે લાગી જાય ને ભાઈ, 4 ફેરા આપણે ફરીને આવ્યા. પછી મેં તર્ક બુદ્ધિ વાપરી. ભી પડે ને ત્યારે કલાકાર તર્ક બુદ્ધિ વાપરે. તર્ક બુદ્ધિ વાપરે. મેં કીધું બાજુ બેઠા ને એ મારા હાળની બેન છે. મને કે તમારા હાળની બેન મારી બેન જય શ્રી કૃષ્ણ બેન. મારો ઘરનો જય શ્રી કૃષ્ણ નીકળ્યા છે. ક્યાં બાત ક્યાં બાત. અમારે રાજભા પધાર્યા છે એના તરફથી આ મંદિરમાં 2100 રૂપિયા આવે છે. તો તાળીઓના ગડગડાટથી રાજભાને વધાવી. રાજભા દરબાર રાજપૂત. વાહ વાહ સરસ સરસ. બીજા રાજપૂત ભાઈઓ આવ્યા છે? આવ્યા હોય તો પૈસા દેવાય, એમાં વાંધો નહીં. પટેલ ભાઈઓ આવ્યા છે? એમને દેવાય. માલધારી ભાઈઓ હોય તો એમને દેવાય. હોળી પટેલ ભાઈઓ તો એમને દેવાય. બધાને દેવાય દેવા હોય તો કે પૈસા માગવા હું ચાલુ થાય ને તો તમે મને ખરે બાપના તમે છૂટા સંપલ મારશે એટલે એ રહેવા દો. પૈસા દેવા દો, પૈસા દેવા દો. કારણ કે મારા ગામમાં હું મારા ગામમાં પ્રોગ્રામ હોય તો આમ જેવું આમ બેવું ને તરત આમ બધા કાં તો ઝાડવાને ઓથાય હંતાઈ જાય, કાં તો ઊભા થઈને ખંખીને હાલતા કે આ સિવાય બીજું કાંઈ નહીં કરે. પણ વાત એ કરતો હતો, હમણાં ગીત આવ્યું હતું મને આવતા ફરમાઈશ અમારા ભીખાભાઈ, પેલું ખબર છે હિન્દી ગીત છે, લગભગ યુવાનોને ખબર છે, કાંટા લગા આલ્બમ આવ્યું હતું. બહુ આવ્યું, બહુ બહુ એટલે ધૂમ. એટલે આપણે હેમંતભાઈ ચૌહાણની ઓલી પંખીડા કેસેટ આવી ને ત્યાં એ વર્ષામાં એ આવેલું. ગીતના શબ્દ એવા છે, બંગલે કે પીછે તેરે પેડો કે નીચે હાયરે પિયા કાંટા લગા. આવું ગીત છે. હવે એ ગીતને આ લોકોએ નક્કી કર્યું કે આપણે આ ગીતને છે ને હિંમતભાઈ પાસે ગુજરાતીમાં ગવરાવ્યું તો આપણું આલ્બમ હાલે. એટલે એ બધા હિંમતભાઈ પાસે આવ્યા, હિંમતભાઈ મળ્યા. હિંમતભાઈ કે આવો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ક્યાંથી આવો છું ભાઈ? મુંબઈથી આવી. એ કે અમારા આ ગીત છે ને અને તમારા ગુજરાતીમાં સારું સારું વાંધો નહીં. એ ભાઈ પેટી લાવી, પેટી દીધી, મૂકી પેટી. પેટી ઉપર હાથ નાખીને શરૂઆત કરી. હવે ઓલે તો હિન્દીમાં, હવે હિંમતભાઈ ત્યાં હું જોયેલું ને કે આમાં હું છે ના, પછી એને તો સીધી પેટી એને કે હું સ્વરબદ્ધ બનાવું એમ. સ્વરબદ્ધ કરવા માટે પેટી સ્ક્રીપ્ટ મૂકી. હવે આ ગીત છે ને આ રીતે ગવાય, બંગલે કે પીછે તેરે પેડો કે નીચે હાય રે પિયા આરે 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 કાંટા લગા હાય લગા આરે. આવું ગીત છે, હિન્દી ગીત છે. વડીલો આમાં બહુ ધ્યાન ન દેતા. હા હા આમાં 20 વર્ષ પાછા વ્યા તરત ફટ દે. એટલે તમારે બધા આપણે ભજનમાં ધ્યાન દે. એટલે આ ગીતને હવે આવું પોપ આલ્બમ છે. હવે એને હિંમતભાઈ જોજો આ ગીતને કેમ શરૂઆત કરી. બંગલે કે પીછે તેરે એ પેડો કે નીચે કાંટા રે લગ્યા રે સંતો ભાઈ, કાંટા રે લગ્યા રે બાવળિયા ના લાગ્યા સંતો, એ ઓલા બોરડી ના જોને લાગ્યા રે મારી માયું બેનું ભાભ્યું રે કાંટા રે લગ્યા રે સંતો ભાઈ. એ ઓલા ખીજડિયા ના એ વાકડિયા રે કાંટા લાગ્યા રે મારી. આનંદની વાત છે. આવું નવું મદ્રાસમાં અમને ભીખાભાઈ લઈ ગયેલા પ્રોગ્રામ. હવે આપણે તો ગુજરાતી યારે મેં એમને વાત કરી, બેન બધું ગાય છે મદ્રાસ હમણાં ગાય છે. મદ્રાસમાં ભીખાભાઈ લઈ ગયા અમને પ્રોગ્રામ કરવા માટે. હવે મદ્રાસમાં તમને ખબર છે મદ્રાસીને બધા જોયા હોય ને, અન્ના નકરી પોતળી પહેરે, ડામરના ટીપણા જેવા કાળા ડેર, દાંત કાઢે નકરા દાંત દેખાય. હવે એ બધા બેઠેલા સામે ગુજરાતી હતા થોડા, બાકી બધા. હવે એમાં મને આ ફરમાઈશ આવી કે ભજન ગા, ઓલા ભાઈ કે ભજન ગાય.
ભીખાભાઈ મને ક્યાં કદું ભજન ગાઈ નાખો ને મેં કીધું ભીખાભાઈ આપણે આ ધંધો આપણે કરાય, આપણે બે બીજા રૂટના માણસો છીએ ને આમાં આ મન કે નાના કદું ઠપકાઈ ગયું. હવે એ વખતે મને શું લે નારાયણ સ્વામી બાપુનું ભજન બહુ ગમે, શું પૂછો છો સતાર છે બાપુને, તમે એકાદી કડી ગાઈ નાખ્યું આપણે મજા આવે છે. અને શરૂઆત કરી શું પૂછો મુજને, શું પૂછો મુજને તે હું શું કરું છું. હમણાં ભીખાભાઈ વાત કરી ફિલ્મની વાત, આપણે બોટાદમાં આ ફિલ્મ મેં બનાવ્યું, તમને હું વાત કરી દઉં. આ ગઢડામાં શૂટિંગ કર્યું, આ સોમનાથ શૂટિંગ કર્યું, બોટાદમાં રાજ મંદિર સ્ટુડિયો, કનુભાઈ ધાધલ મૂળ ગઢડાના છે, એનું પિક્ચરનું આખું ડિરેક્શન મેં કર્યું. પ્રીતના બંધનની પિક્ચર, જો કે પિક્ચર ત્યાં છે ને ડબ્બામાં પડ્યું છે, એટલે ડબ્બામાં એટલે બધું તૈયાર થઈ ગયું છે પણ એ બધા પાર્ટનરમાં કંઈક ગડબડ થઈ જાય, ગડબડ થાય ને એને ડબ્બામાં ક્યાં આવું ફિલ્મી લાઈનમાં એવું હોય, ડબ્બામાં પડ્યું છે, એ રિલીઝ નહીં થયું. પણ ગયા વર્ષે 2016માં મેં ફિલ્મ લીધું માને વાલો દીકરો દીકરાને વાલી માં, યુટ્યુબમાં સર્ચ કરો ને એટલે આવે છે. નરેશ કનોડિયા, હિતુ કનોડિયા લઈને મેં બનાવ્યું ફિલ્મ. એનું હું ડાયરેક્ટર છું, સ્ક્રિપ્ટ રાઇટર છું, ગીતો મેં લખ્યા છે, એમાં કોમેડી રોલ મારો છે. અને એ પિક્ચરને અમને 2 એવોર્ડ મળ્યા છે. અને આ બધા એવોર્ડ છે ને એ સંતોની દયાથી મળ્યા. ભજન કરીએ છીએ ને ભાવે કભાવે પૈસા લઈને ગમે એમ પણ ભજન તો કરીએ છીએ, એના પ્રતાપે મારા ફિલ્મને 2 એવોર્ડ મળ્યા છે. અને હમણાં એક ટ્રાન્સમીડિયાનો 3જો એવોર્ડ હતો મુંબઈમાં મારા સંગીત પંકજભાઈ ભટ્ટ જે ચેરમેન છે ને એને મારા ફિલ્મના સંગીત આપેલું છે, એને ટ્રાન્સમીડિયાનો એવોર્ડ પણ મળ્યો. એટલે સંગીતકાર માટે આપણે જોરદાર તાળીનો ગડગડાટ કરી. અમારા ચેરમેન પણ છે. પણ આ ભજનની વાત, આ તો ફિલ્મની લાઈન, કારણ કે 500 ફિલ્મો બનાવ્યા છે મેં. એમાં હું તો આમાં મંદી આવે ને તારે એ બાજુ જવાનું, પછી એમાં મંદી આવે તો આ બધું અત્યારે આમાં સારું